આ કચોરી બનાવવા માટે આપણે પહેલાં તેનો મસાલો તૈયાર કરી લેશું. અહીંયા મેં 50 ગ્રામ જેટલું ચવાણું લીધું છે. 25 ગ્રામ જેટલી મગ દાળ લીધી છે. તેને હવે મિક્સરમાં ક્રશ કરી લેશું. સારી રીતના ક્રશ થઈ ગયું છે અને હવે એને એક વાટકામાં કાઢી લેશું. હવે તેમાં 2 ચમચી જેટલા તલ, 2 ચમચી વરિયાળી, 1 ચમચી દળેલી ખાંડ, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધું મિક્સ કરી લેશું. કચોરીનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે કચોરી બનાવવા માટે આપણે લોટ બાંધી લઈએ. લોટ બાંધવા માટે આપણે 1 વાટકો મેંદો લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. તેમાં ઘી નાખીને સારી રીતના મોરણ આપી દઈએ. જરૂરિયાત પ્રમાણે પાણી નાખીને આપણે લોટ બાંધી લઈએ. તો હવે લોટ બંધાઈ ગયો છે. 10 મિનિટ સુધી ઢાંકીને રાખી દઈ. તો હવે 10 મિનિટ થઈ ગઈ છે. હવે લોટને આપણે મસળી લઈ. હવે લોટમાંથી નાની સાઈઝના લુવા બનાવી લઈએ. હવે લુવાને ગોળ પૂરીની જેમ વણી લઈએ. આ રીતના પૂરી ઉપર મસાલો નાખીને કચોરી બનાવી લઈએ. આ રીતના પૂરીને બધી બાજુથી ભેગી કરીને ગોળ શેપ આપી દઈએ. આ રીતના બધી કચોરી તૈયાર કરી લેશું. હવે કચોરીને તળવા માટે તેલ ગરમ થવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે. એમાં કચોરી ઉમેરી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. કચોરીને બધી બાજુ ફેરવતા રહેશું જેથી કચોરી સારી રીતના તરાઈ જાય. કચોરીનો હલકો બ્રાઉન કલર થાય ત્યાં સુધીની કચોરીને તરી લઈએ. તો હવે આપણી કચોરી તૈયાર થઈ ગઈ છે. તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.